નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા લેક્ચરમાં જોયું હતું ગાંધીજી અંગેની અને વિનોબા ભાવેની વાતો છે એ કરી હતી. જ્યાંથી આપણો પાઠ અધૂરો છે ત્યાંથી આગળ લઈએ. એ પહેલા આપણે થોડીક વાતો છે એ કરી લઈએ. એક બે પ્રશ્ન છે એ પૂછી લો. મનોમન છે એ તમારે જવાબ આપવાના રહેશે. તમે કેટલું ભણ્યા છો, તમને કેટલું યાદ છે, તેનું જ્ઞાન છે એ આપણે ચકાસવું પડશે. કારણ કે સવાલનો જવાબ તો હું કઈ લઈ શકવાની નથી, પણ તમારા મનને તમે પૂછજો કે ભાઈ આ પ્રશ્નનો જવાબ છે તે શું આવે. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી પાસે વિનોબા ભાવે છે તે કયા દિવસે અને ક્યાં આવ્યા હતા? કયા દિવસે આવ્યા હતા? અને તમારા મનમાં છે ફટાફટ જવાબ આવી જવો જોઈએ કે 7 જૂન 1916 ના રોજ સવારે 8 વાગે અમદાવાદ ખાતે કોચરબ આશ્રમ છે ત્યાં વિનોબા ભાવે આવ્યા હતા. બીજો પ્રશ્ન છે એ આપણે તમને પૂછીએ કે વિનોબા ભાવેને ગાંધીજી પાસેથી પ્રથમ પાઠ કયો મળ્યો? કયો મળ્યો હતો અને ક્યારે? કયો મળ્યો હતો? તો કે પહેલો પાઠ છે તે શ્રમનો મળ્યો હતો. ક્યારે મળ્યો હતો? તો કે ગાંધીજી છે શાક સમારતા હતા ત્યારે વિનોબા ભાવેએ જોયું એક રાષ્ટ્ર નેતા થઈને શાક સમારે છે. તો બીજો પાઠ છે ક્યારે મળ્યો હતો? કયો મળ્યો હતો? તો કે બીજો પાઠ જ્ઞાનનો મળ્યો હતો. ત્યારે વિનોબા ભાવેને છે એ કઈ વાત ગાંધીજીએ કરી હતી કે એ વાતને વિનોબા ભાવે છે એ ભૂલી શક્યા નથી. એટલે તમને છે યાદ જ હશે કે એ વાત હતી, ગાંધીજીએ વાત કરી હતી કે તમે થોડાક માંદલા જેવા દેખાવ છો. આત્મજ્ઞાની ક્યારેય માંદલો હોય નહીં. તો આટલા 2-3 સવાલ છે એ આપણે તમને પૂછ્યા. જો કદાચ તમને આવડી ગયા હોય તો ખૂબ સારી વાત છે એ કહેવાય. કદાચ છે ને ના આવડે તો વિદ્યાર્થી મિત્રો તમારે છે એ 1-2 વાર પાઠ છે એ વાંચી લેવો જરૂરી છે. કારણ કે હવે તો આપણે આવી જ રીતે છે એ શિક્ષણ હમણાં ચાલવાનું છે. અને કદાચ છે અને પહેલા છે એ આપણે ક્લાસરૂમમાં મળીએ તો પણ હજુ થોડોક વાર છે એ લાગી જશે અને વળી પાછી બોર્ડની પરીક્ષા આવીને ઊભી રહી જશે. એટલા માટે મિત્રો જો તમને ન સમજાય તો તમે કમેન્ટમાં છે એ કરજો, ફોન છે એ કરજો અને સાથે સાથે પાઠ છે એ વ્યવસ્થિત રીતે સમજતા જશો. તો છેલ્લે આપણે વાત કરી હતી કે ભાઈ વિનોબા ભાવે છે એકવાર સવારમાં છે ઉપનિષદ વાંચતા હતા. આશ્રમના લોકો ગાંધીજીને કહી આવ્યા કે ભાઈ આને તો સંસ્કૃત પણ આવડે છે અને ત્યારે ગાંધીજી એને બોલવાનું કહેતા હતા. ત્યારે વિનોબા ભાવે કહે છે કે ભાઈ મને બોલવાની ટેવ તો પહેલેથી હતી જ, પરંતુ અહીંયા આશ્રમમાં આવીને બોલતા ન હતા અને ગાંધીજીની હાજરીમાં બોલવાનું છે એટલે એક એક શબ્દ છે એ જોખી જોખીને બોલવો જોઈએ. અને ઈશુની વાત છે એને યાદ કરી હતી કે ભાઈ ઈશુ કહે છે કે ભાઈ તમે તમારી પ્રેરણા મુજબનું છે એ બોલશો. જો અગાઉથી વિચારીને રાખશો તો તમારી પ્રેરણા મુજબનું બોલશો અને જો તમે છે એમના બોલશો ઈશ્વર તમને અંદરથી પ્રેરણા આપશે. તો વિનોબા ભાવે છેલ્લે કહ્યું હતું કે મારું તો આમ જ રહ્યું. ત્યાં સુધીનો આપણે ગદ્ય છે એ સમજ્યા હતા. તો ચાલો પાછી પેન્સિલ અને ટેક્સ્ટબુકમાં છે તે ધ્યાન રાખીએ. બાપુએ જાણે મારું ઘડતર કરવાનું નક્કી જ કરી લીધેલું. મારી પાસે લોકોને મોકલતા. વિનોબા કહે છે કે ગાંધીજીએ છે એનું ઘડતર એની કેળવણી છે એ પાક્કા પાયે છે એ કરી લેવી છે એવું નક્કી છે એ કરી લીધું હતું. એટલે આશ્રમમાં જેટલા લોકો આવે તેને વિનોબા ભાવે પાસે મોકલતા. વર્ધા ગયા પછી જે કોઈ જિજ્ઞાસુ સેવાગ્રામ જતા તેમને બાપુ પૂછતા કે તમે વિનોબાને મળી આવ્યા? કે વર્ધા જે આશ્રમનો એક ભાગ છે ત્યાં ગયા પછી ત્યાં આવેલા ગાંધીજી પાસે આવેલા લોકો છે એને ગાંધીજી પૂછતા કે તમે વિનોબાને મળીને આવ્યા? એમ ના મળ્યા હો તો જરૂર મળજો. એક વખતે બાપુએ એક ભાઈને મારી પાસે મોકલ્યા. એક તો ભારતના એક પ્રખ્યાત ક્રાંતિકારી પુરુષ હતા. એક માત્ર પ્રશ્ન પૂછાય ગાંધીજીએ વર્ધાથી આવેલા કોને વિનોબા ભાવેને મળવા મોકલ્યા? કોને? તો કે ભારતના પ્રખ્યાત ક્રાંતિકારી પુરુષ હતા તેને વિનોબા પાસે છે તે મોકલ્યા. બાપુએ કહેલું એટલે પગે ચાલીને ઠેર પવના સુધી આવેલા. ત્યાં હું ખેતર ખોદતો હતો. નજર ઉઠાવીને જોયું તો એક ભાઈ સામે છે. પૂછ્યા. મેં પૂછ્યું કેમ આવવાનું થયું? તો કહે બસ આમ જ દર્શન કરવા આવેલો. પછી તો શું
બીજી કોઈ વાતચીત ન થઈ. પેલા ક્રાંતિકારી પુરુષ હતા એને ગાંધીજીએ છે એ મોકલ્યા. પેલા ભાઈ બિચારા પગપાળા ચાલી છેક ખેતર સુધી છે વિનોબાને મળવા છે એ ગયા. આઈમાં વિનોબાએ પૂછ્યું કે ભાઈ કેમ તમારે આવવાનું થયું? તો પેલા ભાઈએ કીધું કે બસ તમારા દર્શન કરવા છે. તો વિનોબા ભાવે છે એ પાછા એની સામુ જોઈ અને તરત જ કામે છે એ લાગી ગયા. કઈ વાતચીત ન કરી. હું પાછા મારા કામે લાગી ગયો. નજર પણ કામ તરફ વળી ગઈ. એ ભાઈ થોડીક વાર ઊભા રહ્યા પરંતુ કશું બોલ્યા કર્યા નહીં. પાછા જઈ એમણે બાપુને રાવ ખાધી કે તમે કેવા માણસ પાસે મને મોકલી આપ્યો. રાવ ખાવી વિદ્યાર્થી મિત્રો રૂઢિપ્રયોગ છે. રાવ ખાવી એટલે ફરિયાદ કરવી. પેલા ભાઈએ છે ગાંધીજીને ફરિયાદ કરી કે તમે તો કેવા ભાઈ પાસે એમ કે મને મોકલ્યા. એ ભાઈ તો મારી પાસે સાથે બોલ્યા પણ નહીં, એમ કશી વાતચીત ન કરી. બાપુ સમજી ગયા. પૂછ્યું ગમે ત્યાં તમે ત્યાં ગયા ત્યારે એ શું કરતા હતા? જમીન ખોદતા હતા. એ જાણ્યું એટલે બાપુ કહે તો પછી નારાજ થવાની શી જરૂર છે? વિનોબા પોતાનું કામ કરી રહ્યો હતો ત્યારે તમારી સાથે બોલે કઈ રીતે? કે તમે છે એને મળવા માટે ગયા ત્યારે એનું કામ કરતા હતા એટલે તમારે નારાજ થવાની જરૂર નથી. જો એ કામ ન કરતા હોત તો ચોક્કસ તમારી સાથે છે એમ કે બોલે. કામ કરતા કરતા કઈ રીતે બોલે? તમને ખબર નથી કે કોઈને મળવા જવાનું હોય તો પહેલેથી સમય માંગી લેવો જોઈએ. આમ બાપુએ તેમને મનાવી લીધા. બાપુએ વિનોબા ભાવેની સાઈડ છે એમ કે રાખી. એને પેલા માણસને કહ્યું કે તમને એવી નથી ખબર કે કોઈને પણ મળવા જવાનું હોય તો પહેલા અગાઉ છે એ જાણ કરી લેવી જોઈએ, પછી વ્યક્તિને મળવા જવું જોઈએ. એમ કરી અને પેલા ભાઈએ જે બાપુને ફરિયાદ કરી હતી એને મનાવી લીધા એમ કે. પછી પણ જ્યારે પછી કોઈને મળવા બાપુએ તો મનાવી લીધા પણ પછી જ્યારે મને મળ્યા ત્યારે મને ફટકાર્યો. ફટકારવું એટલે માર્યા નહીં પણ એમ કે ખીજાડ્યા. શું ખીજાડ્યા? ભલા માણસ કોઈ આવે ત્યારે એને મળવું, એની સાથે વાતચીત કરવી એ પણ એક પ્રકારનું કામ જ છે. ગાંધીજી છે તે વિનોબાને મળ્યા અને કીધું કે ભલા માણસ કોઈ તારી સાથે આવે અને એની સાથે વાતચીત કરવી, બોલવું એ પણ એમ કે એક પ્રકારનું કામ છે. આમ એમના હાથે મારું ધીરે ધીરે ઘડતર થતું આવ્યું છે. સ્વભાવે હું જંગલી જાનવર જેવો છું. બાપુએ મને પાળતા પ્રાણી જેવો બનાવ્યો. વિનોબા ભાવે પોતાના સ્વભાવ અંગે શું કહે છે? એક માત્ર પ્રશ્ન પૂછાય. વિનોબા ભાવે શું કહે છે કે સ્વભાવે હું જંગલી જાનવર જેવો છું. જંગલી જાનવર હોય એટલે કોઈ પણ જાતનો કશો કોઈ નિયમ છે એ આવતો નથી અને પાળીતા જે પ્રાણી હોય એ કેમ નિયમબદ્ધ ટાઈમે એનું કામ છે એ કરતા હોય. તો વિનોબા ભાવે કહે છે કે મારો સ્વભાવ છે એવો હતો પરંતુ ગાંધીજીના સાનિધ્યમાં આવી અને હું પાળીતા પ્રાણી જેવો બની ગયો છું. એમના ચરણોમાં બેસીને હું અસભ્ય માણસમાંથી સેવક બન્યો છું એમ કે. એની સાથે રહી હું અસભ્ય, મારામાં સભ્યતા છે એ હતી નહીં. અસભ્યતા છે એ ચાલી ગઈ અને એનો સેવક છે એમ કે બની ગયો છું. બાપુ સાથે રહી મને સેવાની લગન લાગી. હું સેવાને ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી માનું છું. એકવાર પણ પ્રશ્ન પૂછાય કે વિનોબા ભાવે સેવાને અને જનતાને શું માને છે? તો સેવાને શું માને છે? ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી એટલે કે નાથ છે એ માનું છું. બાપુએ મારી કસોટી કરી હશે કે નહીં મને ખબર નથી. મેં તો મારી બુદ્ધિપૂર્વક એમની ઘણી પરીક્ષા કરી લીધી હતી. મિત્રો 4 વાક્યમાં એક પ્રશ્ન છે એ પૂછાય કે વિનોબા ભાવે ગાંધીજીની કસોટી કઈ રીતે કરી હતી? તો કઈ રીતે કરી હતી? બુદ્ધિપૂર્વક કસોટી કરી હતી. જો એ પરીક્ષામાં મને ઉતર્યા હોત તો હું એમની પાસે ટકી શકે નહીં. વિનોબા ભાવે સ્વીકારે છે કે ભાઈ ગાંધીજીએ ક્યારે મારી કસોટી કરી હોય, પરીક્ષા લીધી હશે કે નહીં એ મને નથી ખબર, પરંતુ વિનોબા ભાવે ગાંધીજીની કસોટી ઘણીવાર કરી લીધી. એ ઊણા ઉતર્યા હોત એટલે કે એને જે ધાર્યું હતું વિનોબા ભાવે કે ગાંધીજી કેવા હોય, ગાંધીજી છે એ કેવી વાતો કરે છે એ વાતો પ્રમાણે જો ગાંધીજી અમલ ન કરતા હોત, એમાં સેજ પણ ખોટ કે ખામી રહી ગઈ હોત તો વિનોબા ભાવે એમ કહે છે કે હું ગાંધીજી સાથે છે એ ટકી શકે નહીં એમ કે. મારી કસોટી કરી એમણે મારામાં
ગમે તેટલી ખામી જોઈ હશે અથવા જોતા રહ્યા હશે તો પણ તેઓ મને એમની પાસે રાખતા હતા. કદાચ મારી કસોટી થઈ કરી હશે, મારામાં ઘણી બધી ખામી ઉણપ હશે, પણ છતાંય ગાંધીજી છે એમ કે મને એમની પાસે રાખતા હતા. પરંતુ મને તેમની સત્યનિષ્ઠામાં લગરીએ ખામી ઉણપ કે ઓછપ લાગી હોત તો હું એમની પાસે ન ટકે. મેં એવા ઘણા મહાપુરુષો જોયા છે જેમને પોતાના માટે ભાસ થાય છે કે પોતે મુક્ત પુરુષ છે અને પૂર્ણ પુરુષ છે. એમ કે જેમને એમ કે પોતામાં લગરીએ ખામી, લગરીએ એટલે કે જરા પણ, ગાંધીજીમાં જો જરા પણ ખામી કે ઉણપ દેખાડી હોત તો એમ કે વિનોબા ભાવે કહે છે હું એની પાસે ટકી શકે નહીં. વિનોબા ભાવે કહે છે કે મેં એવા ઘણા પુરુષોને જોયા છે કે જે પોતાની જાતને એવું માને છે કે પોતે પૂર્ણ પુરુષ છે અને મુક્ત એટલે કે સ્વતંત્ર પુરુષ છે એમ, તો પણ મને કોઈનું આકર્ષણ ન થતું. એવી બધી વાતો એ પોતાના અંગે છે એવા પુરુષો કરતા, પણ છતાં વિનોબા ભાવેનું કે આકર્ષણ ગાંધીજીનું જેવું થયું તેવું ન થતું એમ. પરંતુ હર હંમેશ પોતાને અધૂરા માનનારા બાપુનું જ મને અનોખું આકર્ષણ થયા કરતું હતું. આકર્ષણની જોડણી છે એ ધ્યાનમાં રાખજો. આકર્ષણ થવું એટલે ધ્યાન ખેંચાયું. હંમેશા ગાંધીજી એમ કહેતા કે હું છું એ પૂર્ણ પુરુષ છું નહીં, હજુ હું સત્યથી ઘણો બધો દૂર છું અને મારામાં ઘણી બધી ખામી છે. છતાંય વિનોબા ભાવેને એવું હતું કે તે ગાંધીજીથી ખૂબ નજીક છે અને એનું ઘણું આકર્ષણ હતું એમ. તેઓ હંમેશા કહ્યા કરતા કે હું પૂર્ણ પુરુષ, હજી હું પૂર્ણ સત્યથી ખૂબ દૂર છું. ગાંધીજી હંમેશા પોતાની જાત વિશે શું કહેતા હતા? એક મન પર પ્રશ્ન પૂછાય એટલે અહીંથી જવાબ ટીક કરવાનો રહેશે કે સત્યથી હું ખૂબ દૂર છું. મારા પર બાપુની જેટલી અસર પડી એટલી અપૂર્ણતાનો દાવો કરનારા બીજા સજ્જનોની ન પડી. બીજા બધા પુરુષો એમના ખૂબ વખાણ કરે પોતાના, પણ છતાંય તે બાપુ છે તો પોતાની જાત વિશે કહેતા જ કે હું હજી પૂર્ણ નથી, અપૂર્ણ છું. પણ છતાંય કેમ કે વિનોબા ભાવેને એની એમ કે અસર ના પડી. હું બાપુને મળ્યો, એમના પર મુગ્ધ થઈ ગયો. મુગ્ધ થઈ જવું એટલે મોહિત થઈ જવું, આકર્ષાવું. તેમની અંતર્બાહ્યની એકતાની અવસ્થા વળી. કર્મયોગની દીક્ષા તો બાપુ પાસેથી જ મળી. કર્મ એટલે કામની દીક્ષા છે એ તો વિનોબા ભાવેને ગાંધીજી પાસેથી જ મળી. ગીતામાં તો કહ્યું છે પરંતુ એમનો સાક્ષાત્કાર થયો. બાપુના જીવનમાં ગીતાના કર્મયોગનું પ્રત્યક્ષ આચરણ મેં બાપુમાં જોયું. ગીતામાં છે લક્ષણોની વાત આવે છે, તે વાત છે અહીંયા વિનોબા ભાવે કહે છે કે એ પ્રત્યક્ષ એટલે કે મારી નજર સામે મેં ગાંધીજીમાં જોયું કે જેવી ગીતામાં વાત કરવામાં આવે છે તેવી જ વાત છે ગાંધીજી કરે છે. એમ કેમ ગીતામાં સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આવે છે. આ વર્ણન આખે આખું કોઈને લાગુ પડે એવો સ્થિત પ્રજ્ઞ તો શોધવા છતાંય મહાભાગ્ય હોય તો જ મળે. પરંતુ આ લક્ષણોની નજીક પહોંચેલા મહાપુરુષને મેં મારી સગી આંખે દીઠું એટલે જોવું. સ્થિત પ્રજ્ઞ એટલે બુદ્ધિમતી, જેની બુદ્ધિ જેની મતિ સ્થિર છે એવા લોકોની વાત છે ગીતાજીમાં આવે છે. તો એ વાત છે એ વિનોબા ભાવે ગાંધીજીમાં છે એ જોઈ હતી. 1917 ની વાત છે. હું બાપુ પાસેથી 1 વર્ષની છૂટી લઈ બહાર જતો રહ્યો હતો. પહેલા વાયુમાં રહી સંસ્કૃતનું અધ્યયન કરવાનો વિચાર હતો. બાપુ પાસેથી 1 વર્ષની છૂટી લઈ વિનોબા ભાવે છે તેમ કે બહાર આશ્રમની બહાર જતા રહ્યા હતા. શા માટે? તો કે જ્ઞાનની પ્રાપ્તિ છે એ કરવી હતી માટે. તો 1917 માં છે એ આશ્રમ છોડ્યો હતો. તો પહેલો વિચાર એનો સંસ્કૃતનું અધ્યયન એટલે કે અભ્યાસ કરવાનો હતો. આમ તો ગીતા પર જે પ્રેમ હતો એ કારણે ઘરે જ મારા મિત્ર ગોપાલરાવની મદદ લઈ મેં સંસ્કૃતનો અભ્યાસ શરૂ કરી દીધો હતો. ગીતા પર એ વિનોબા ભાવેને ખૂબ પ્રેમ હતો એટલે એમના મિત્ર ગોપાલરાવ છે એની મદદ લઈ અને ગીતાનો અભ્યાસ શરૂ કરી દીધો હતો. હવે વેદાંત અને દર્શનનો અભ્યાસ કરવાનો હતો.
વાયમાં મને આની ઉત્તમ તક મળી હતી કે ગીતાનો અભ્યાસ કર્યા પછી વેદાંત અને દર્શનનો અભ્યાસ કરવાનો હતો અને ઈ વાયમાં સરસ મજાની તક છે એમ કે વિનોબાને મળી હતી. ત્યાં નારાયણ શાસ્ત્રી મરાઠે નામના એક આમ જન્મ બ્રહ્મચારી વિદ્વાન વેદાંત તથા બીજા શાસ્ત્રો શીખવવાનું કામ કરતા હતા. કે નારાયણ મરાઠે જે નારાયણ શાસ્ત્ર હતા તેમને આ જન્મ બ્રહ્મચારી હતા. જન્મથી લઈ આખા મૃત્યુ સુધી તેને બ્રહ્મચાર્યનું પાલન થઈ ગયું હતું. તે વિદ્વાન અને વેદાંત હતા અને ઘણા બધા છે વેદો શીખવતા હતા એમ કે તો તેમની પાસે રહી અને તેમણે શીખ્યું હતું એમ કે ઉપનિષદો વગેરે શીખવાનો લોભ થયો અને ત્યાં હું થોડો વધુ સમય રોકાઈ ગયો. વાયમાં વિનોબા ભાવેને એટલું બધું છે રોકાવાનું હતું નહીં, પરંતુ નારાયણ શાસ્ત્રીને મળ્યા એટલે એને વિચાર્યું અને થોડુંક વધારે છે એ ત્યાં વાયમાં રહી અભ્યાસ કરવાનો લોભ છે એ વિનોબાને થઈ ગયો એમ કે ત્યાં મેં વિદ્યાર્થી મિત્રો 2 માર્કનો પ્રશ્ન છે એ પૂછાય છે કે વાયમાં રહી અને વિનોબા ભાવેએ શેનો અભ્યાસ કર્યો. આખો પેરેગ્રાફ છે એ આપણે ટીક કરવાનો રહેશે. ત્યાં મેં ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર, શાંકર ભાષ્ય, મનઃસ્મૃતિ, પાતંજલિ આટલા ગ્રંથોનો અભ્યાસ કર્યો. તે ઉપરાંત ન્યાયસૂત્ર, વૈશ્વિક સૂત્ર, યજ્ઞવલ્ક્ય સ્મૃતિ આ ગ્રંથો વાંચી ગયો. પછી વધારે વાંચવાનો મોહ ન રહ્યો. મોહ ન રહ્યો એટલે ઈચ્છા ન થઈ. થયું કે હવે હું જાતે થોડુંક વધારે વાંચી લઈ શકીશ. બીજું કામ હતું તબિયત સુધારવાનું. આશ્રમ છોડવા પાછળના મુખ્ય 2 કારણો છે તે હતા. પહેલું કારણ હતું જ્ઞાનની પ્રાપ્તિ કરવાનું અને બીજું કામ હતું તબિયત સુધારવાનું. અંડરલાઈન કરી લેજો. એ માટે અગાઉ મેં 10-12 માઇલ ફરવાનું રાખ્યું હતું. પછી 6 થી 8 શેર અનાજ દળવાનું શરૂ કર્યું અને પછી 300 નમસ્કાર શરૂ કર્યા. આનાથી આરોગ્ય સુધરી ગયું. વિદ્યાર્થી મિત્રો 1 માર્કનો પ્રશ્ન છે એ પૂછાય કે વિનોબા ભાવેનું આરોગ્ય શેનાથી સુધરી ગયું? શેનાથી સુધરી ગયું? 10-12 માઇલ ફરવાનું રાખ્યું એટલે કે ચાલવા રાખ્યું. 8 શેર અનાજ દળવાનું શરૂ કર્યું અને દરરોજના 300 નમસ્કાર કર્યા. એનાથી એમની તબિયતમાં સુધારો થઈ ગયો. આહાર પણ હું વિચારી કરીને લેતો હતો. આહાર એટલે ખોરાક પણ એ વિચારીને લેતા હતા. પહેલા 6 મહિના સુધી નમક ખાતો પણ પછી તો તે પણ છોડી દીધું. કે ખોરાક પણ વિનોબા ભાવે ખૂબ વિચારીને લેતા હતા. પહેલા 6 મહિના એને નમક એટલે કે મીઠું ખાધું અને પછી તેને છોડી દીધું. પણ પછી છોડી દીધેલું મસાલો વગેરે બિલકુલ ન ખાતો અને કદી ન ખાવાનું વ્રત લીધું હતું. મસાલો, પાન મસાલો અને અન્ય બીજા જે મસાલા આવે એ ક્યારે વિનોબા ખાતા ન હતા અને ન ખાવાનું વ્રત